રામકૃષ્ણ જો ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર બધા ધર્મોના સત્યને પામનાર સંત અને સુધારક હોય એ કોણ? રામકૃષ્ણ પરમહંસ. કોણ? ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર. પહેલી ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર બધા ધર્મો અને સત્યને પામનાર બધા ધર્મ અને સત્યને પામનાર બરોબર રામકૃષ્ણ પરમહંસ પોતે સંત હતા. જન્મ બંગાળના હુગલી જિલ્લાના કયા છે? કામાર ઉપર છે ઉપર લઈ લો. બંગાળના હુગલી જિલ્લાના કામાર બરોબર જન્મ ક્યાં આવ્યો? બંગાળનો કયો જિલ્લો કીધો? હુગલી જિલ્લો. બીજા કોણ આવે એમાં હુગલી જિલ્લામાં? રાજા ઉમરભાઈ. પણ અહીંયા ખાલી કોણ બંધી? ગામ કામાર કામાર બાળપણથી કેવા પ્રવૃત્તિમાં ધાર્મિક પ્રવૃત્તિની અંદર રસ. તેઓ કોલકાતા પાસે દક્ષિણે છે કાલી માતાના મંદિરના પૂજારી હતા. ક્યાંના પૂજારી હતા? બાળપણ ધાર્મિક કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કોલકાતા પાસે આવેલ દક્ષિણેશ્વર કોના પૂજારી હતા? કાલી માતા મંદિરના પૂજારી. કાલી માતા પૂજારી હતા પોતે. તેમણે ઈશ્વરને વિવિધ રૂપમાં પામવાનો પ્રયત્ન કર્યો. જો એનો પ્રયત્ન કર્યો રામકૃષ્ણ પરમહંસ ઈશ્વરને વિવિધ રૂપમાં પામવાનો શું કર્યું? પ્રયત્ન કર્યો. તેમણે શુદ્ધ ચારિત્ર, જ્ઞાન, ભક્તિના અને ઉપદેશથી લોકો તેમની પાસે આવતા. લોકો એમની પાસે આવવાનું કારણ જ્ઞાન, ચારિત્ર બરોબર જ્ઞાન, ભક્તિ એક બિંદુ. આના કારણે શું થતું? એમની પાસે લોકો શક્તિ વધારે. તેમની પાસે બરોબર એટલા લોકો ઓછા આપતા. આપણે કહે છે જ્ઞાન બધું કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક અને સામાજિક સુધારકો તેમની સાથે શું કરેલું? મુલાકાત થઈ. જો આમ મારી સાથે મુલાકાત કેશવચંદ્ર સેન બીજા વ્યક્તિ દયાનંદ સરસ્વતી. આ બે વ્યક્તિ સાથે એનું શું થાય? મુલાકાત. બરોબર. મુલાકાત થઈ પછી પાછા
અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ ભક્તિ પોતાના ધર્મ અને સંસ્કૃતિ પૂર્ણ શ્રદ્ધા કરે. બરોબર? આના પછી શું? પાછળથી અસરમાં આવેલા લોકોને શું થયું કે પોતાના ધર્મ અને સંસ્કૃતિની પૂર્ણ શ્રદ્ધા કરે. લોકોને પોતાના ધર્મ અને સંસ્કૃતિ આના ઉપર શું પૂર્ણ શ્રદ્ધા શ્રદ્ધા આ વસ્તુ રામકૃષ્ણ પરમહંસનું સૌથી કૃપા મૂકી શું ભારતીય સંસ્કૃતિમાં કેવા કેવાય જ્યોતિધર્મ પહેલો વર્ડ આ ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર્મ કોણ રામ પરમ બધા ધર્મ સત્યને પામનાર બધા ધર્મ સત્ય જાણનાર પામનાર જન્મ ક્યાં બંગાળના હુગલી જિલ્લામાં ત્યાં કામરપુરા બરોબર પીછે બાળકોની ધાર્મિક કોલકાતા પાસે કયા મંદિરની અંદર ઓકે દક્ષિણીય શહેરમાં કાલી માતાના મંદિરના પૂજારી તરીકે કામ કરતા હતા. ઈશ્વરના વિવિધ રૂપો એમને પામવાનો પ્રયત્ન કરેલો. જ્ઞાન ચારિત્ર જ્ઞાન ભક્તિના ઉપદેશના કારણે લોકો તેમની પાસે શું કરતા આવતા શું લેવા સંબોધન લેવા. એમનો મુલાકાત વાળી છે કેશવચંદ્ર સેન સાથે દયાનંદ સરસ્વતી સાથે એમની મુલાકાત કે પછી પાછળ અસમમાં આવેલા બરોબર લોકોને પોતાના ભયના ગમે તે પોતાના ધર્મથી દૂર જાય એ લોકો પોતાના ધર્મના પૂર્ણ શ્રદ્ધા પેદા થાય. બરોબર એટલે આટલી વસ્તુ રામકૃષ્ણ પરમહંસની અંદર હતી આપણી પાસે. હવે વાત કરીએ આપણે સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદ વિશે આપણે જાણીએ છીએ બધા બાકી છે કે આપણે તો લખવાનું કારણ કે એમના વગર તો આપણું કામ થવાનું નથી. એમના સવાલો તો વધારે પહેલી વસ્તુ એમનું નાનપણનું નામ શું નરેન્દ્ર શરૂઆત આપણે સ્વામી વિવેકાનંદ નથી આપણે વાત કરીશું. નરેન્દ્રનાથ નરેન્દ્ર સ્વામી નામ પછી વિવેકાનંદ તરીકે વાત કરીએ તો 1863 થી 1902 ના ગાળાની અંદર હતા. જેમનો જન્મ ક્યાં હતો 1863 થી 1902 ના ગાળાની અંદર જીવન હતું. બરોબર બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસ સંપર્કમાં આવી અને સંપર્કમાં મળે બંગાળના રામકૃષ્ણ પરમહંસ ગુરુની વિશે ચર્ચા કરી ગયા સંપર્કમાં આવ્યા પછી આપણે વાત કરીએ રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા પછી એમની પાસે શું એ થોડું ઘણું જ્ઞાન મેળવ્યું અને ભારતમાં પાછળથી તત્વના ઊંડા જ્ઞાનથી એ અભ્યાસ આગળ વધારે શું કરે આમની પાસે શું કરે સંન્યાસ ધારણ કરે. કોની પાસે સંન્યાસ ધારણ કરે રામકૃષ્ણના શિષ્ય બન્યા પછી એને સંપર્કમાં આવે પછી એમાં શું બને શિષ્ય બને. શિષ્ય બન્યા પછી સંન્યાસ લે. શિષ્ય બને પેલા રામકૃષ્ણ પરમહંસના પછી શું કરે સંન્યાસ ધારણ કરે. જો સંન્યાસ ધારણ કર્યા પછી વિવેકાનંદ સંન્યાસ ધારણ થયું પછી એનું શું કરે સ્વામી વિવેકાનંદ ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા. પછી શું છે ભારતીય અને પાશ્ચાત્ય
તત્વજ્ઞાન અભ્યાસ એટલે એના વિશે અભ્યાસ આપો લોકોને એને શું કર્યું કે દુઃખી માનવોની સેવા કરવાનું કામ ઈશ્વરના દર્શન કરવાનો બોધ એટલે શું કર્યું તમે દુઃખી વ્યક્તિની સેવા કરો એનો બોધ શું હતો દુઃખી સેવા બરોબર જ્યાંથી ઈશ્વરના દર્શન કરવાનો બોધ હતો બરોબર આને શું કર્યું તમને ઈશ્વરના દર્શન થશે બરોબર આ શું કર્યું બોધ આવ્યો દુઃખી વ્યક્તિની તમે ખાલી સેવા કરેલો યુવાનીમાં ભૂતકાળમાં પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાળવી એટલે શું કર્યું યુવાનોની ભૂતકાળની અંદર શું કર્યું કામ એક જ કર્યું ગૌરવ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાળવી દીધી ભૂતકાળ માટે ગૌરવ ભવિષ્ય માટે શ્રદ્ધાની જાગૃતિ લાવવાનું કામ કર્યું યુવાનની અંદર અને આ કામ સ્વામી વિવેકાનંદ પછી વાત કરીએ કે 1893 ની અંદર યુનાઇટેડ સ્ટેટ્સ શિકાગોની અંદર 1893 કયું શિકાગો પરિષદની ભરાય અખિલ વિશ્વ પરિષદમાં હાજરી આપી વિશ્વ પરિષદમાં હાજરી આપી મોટિવેશનલ સ્પીકર તરીકે સારું કામ કરતા સ્વામી વિવેકાનંદ હતા મોટિવેશનલ સ્પીકર તરીકે સારું કામ કરતા એમના સકારાત્મક ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિને તત્વજ્ઞાનની સમજ આપી એટલે આ સમય શું કર્યું સકારાત્મક ભાષણ દ્વારા શું કામ એના દ્વારા ભારતીય સંસ્કૃતિ આ બે વસ્તુ શું કહી સમજ બંને વસ્તુની શું કહી સમજ આપી ત્યારબાદ એમને વાત કરીએ યુનાઇટેડ સ્ટેટ યુરોપ ઇજિપ્ત ચીન જાપાન વગેરે દેશોનો પ્રવાસ કરી ભારતીય સંસ્કૃતિનો શું ફેલાવો એના પછી કઈ કઈ જગ્યાએ ચીન જાપાન ઇજિપ્ત આ બધી જગ્યાએ શું કર્યું આપણે ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો કેટલી જગ્યાએ યુનાઇટેડ સ્ટેટ જાપાન ચીન ઇજિપ્ત અને આવી રીતે પ્રશંસક પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા પોતે કેવા હતા પ્રશંસક પ્રખર રાષ્ટ્રપ્રેમી તરીકે આટલી વસ્તુ એની જરૂરી હતી એમને એક સૂત્ર કયું હતું ઉપર જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા હજુ સુધી આપણે બોલીએ છીએ એમનું એક સૂત્ર હતું કયું હતું જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા તો તમારા માટે એક હોમવર્ક છે સ્વામી વિવેકાનંદ મૂવી જોઈને આવો આવતીકાલે સ્વામી વિવેકાનંદ ઈસવીસન 1857 પોતાના ગુરુ નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી જો આપણે ક્યારે સ્થાપના કરી
1857 સાની સ્થાપના રામકૃષ્ણ મિશન મઠ રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કોના નામ પરથી કરવામાં આવી પોતાના ગુરુ જેમના ગુરુનું પણ રામકૃષ્ણ વિવિધ કાર્ય માનવ સેવા બરોબર અને શું થતું આજે સ્થાપના થઈ રામકૃષ્ણ મઠ દ્વારા અને કાર્ય શું કરવાનું તો કે માનવ સેવા પરમ ધર્મ વસ્તુ માહિતી લેવા માટે બરોબર ના રામકૃષ્ણ પરમહંસનો જે મઠ હતો એના પરથી પછી શું કર્યું આ માનવ સેવા ધર્મના શું કર્યું આદર્શ બનાવ્યું રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જન સેવા પ્રભુ સેવા સૂત્રનો મિશ્ર અમલ કર્યો રામકૃષ્ણ જ્યારે એમના સૂત્ર પર જન સેવા કઈ સેવા કીધી પ્રભુ સેવા કીધી છે જન સેવા પ્રભુ સેવા ઉલ્લેખ કરવામાં આવ્યો બરોબર એ સિવાય દેશમાં અનેક જગ્યાએ શાળાઓ નવા આના દ્વારા સેવાનું શું કર્યું કાર્ય કર્યું આના સિવાય આપણે શું કર્યું શાળાઓ ખોલી આમાં આ પણ જે સ્થાપના થઈ હતી ત્યાં દ્વારા શાળા ખોલવાની દવાખાના દ્વારા સેવાઓ બધી વસ્તુ શું કરવા માટે શરૂઆત કરો સંઘની શાખા ભારતમાં ખંડી દેશ વિદેશમાં દેશમાં પણ વિદેશમાં પણ આજે પણ શું માનવ ધર્મ પરિષદ એવા આપણે છે ને આપણે હૃદય પર સાઈડ છે ને માનવ ધર્મ બાયપાસ રોડ પાસે બરોબર માનવ ધર્મ આ સંગઠન છે ત્યાં બરોબર જે સ્વામી વિવેકાનંદની વાત કરીએ નામ છે સુરેન્દ્રનાગર 1882 થી 1902 ની અંદર બંગાળના સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવે પોતાના ગુરુ બનાવે પછી એની સંન્યાસ ધારણ કરે અને ત્યાંથી શું કરે ભારતીય પ્રાચીન તત્વજ્ઞાનની અંદર ઊંડા અભ્યાસી બની જાય બુદ્ધિની સેવા કરો કે ઈશ્વરના દર્શન થાય એવું એક શું કરે બોધ આપે યુવાનોને બે વસ્તુ શીખવે ભૂતકાળ માટે ગૌરવ અનુભવવાનું ભવિષ્ય માટે શ્રદ્ધાની જાગૃતિ લાવવાનું તમારું ભૂતકાળ સારો હતો આપણું જે ભારતીય હતું સોનાની ચીડિયા હતું ભવિષ્ય આપણું સારું છે એને માટે શું કરે શ્રદ્ધા કરે 1893 ની અંદર યુનાઇટેડ સ્ટેટ્સ શિકાગોની અંદર સજેસ્ટ આપણે વાત કરીએ કે વિશ્વ પરિષદની જે હોય એની અંદર હાજરી આપે છે અને સરકારે ભાષણ સાથે ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનનો શું કરે પ્રચાર કરે ભારતીય સંસ્કૃતિનો ફેલાવો બીજે ક્યાંય યુનાઇટેડ સ્ટેટ્સ ચીન જાપાન ઇજિપ્ત આટલી જગ્યાએ કરે છે બરોબર પ્રશંસક પ્રચાર કરી ગયા સ્થાપના કરે આજે માનવ સેવા ધર્મ બરોબર માનવ સેવા ધર્મ તરીકે ઓળખાય છે ધર્મ તે રતનપુરમાં છે બરોબર શાખાઓ વાત કરીએ દેશ વિદેશમાં કાર્યરત છે દવાખાનાઓ દ્વારા અને શાળાઓ ખોલી લોકોની શું કરવામાં આવતી સેવા કરવામાં આવતી બરોબર એ સ્વામી વિવેકાનંદનું કામ પૂરું થાય છે આગળ આપણે અલગ ટોપિક આવે છે મુસ્લિમ સમાજ સુધારવાની ચળવળ